हेलो फ्रेंड्स, तो आज बनाईशू पौવાનો चेवड़ो। तो आ वीडियो ध्यान थी जोजो। तो સૌથી પહેલાં આપણે સિંગ તળી લઈશું આવી રીતે તેલમાં નાખીને, અને એને ચડવા દઈશું અને ફેરવીને જોઈ જઈશું કે ચડી કે નહીં ચડી। હવે આપણી આ સિંગ ચડી જઈ છે, તો એને એક થાળીમાં કાઢી લઈશું અને હવે થોડુંક તેલ નાખીને ગરમ કરશું અને એમાં ટોપરાની કતરી, કાજુ બદામ એ નાખીને આમાં ચડવી દઈશું કે બહુ લાલ નહીં થવા દેવાની। માપનું ફ્રાય થઈ જાય એટલે આવી રીતે કાઢી નાખવાની। હવે દ્રાક્ષ લઈશું, એને આવી રીતે ફ્રાય કરી દઈશું અને કાઢી લઈશું। હવે એને ધાણા જીરું રાઈ જીરું નાખશું। એ રાઈ જીરું ચડી જાય એટલે આ હિંગ નાખીશું અને મીઠો લીમડો નાખીશું અને આ પૌવા લીધા છે। પૌવા સારા રીતે ચાયણાથી ચાળી લેવાના કે અંદર કંઈ કસ્તર બસ્તર ના હોય, અને પછી નાખી દેવાના આમાં। હવે હળદર નાખી છે, મીઠું સ્વાદ પૂરતું મીઠું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો ચમચાથી હલાવી દેવાનું કે બધું એક ચડી જાય મસાલા। હવે જે સિંગ આપણે તળી હતી આવી રીતે અંદર નાખી દેવાનું અને હવે ચમચાથી હલાવવાનું બરાબર। આમ પૌવાનો ચેવડો એટલો સરસ લાગે છે, તો અમે દિવાળી ઉપર બનાવ્યો છે, તો તમે પણ તમારા ઘરે બનાવજો। તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો। હવે ચાટ મસાલો નાખ્યો છે અને થોડુંક મરચું નાખ્યું છે સ્વાદ પૂરતું, અને આ રીતે હલાવી દીધું છે કે મરચું ને એવું ચડી જાય। મરચું અમે ઓછું નાખ્યું છે કે છોકરા વધારે તીખું ના ખાઈ શકે એટલે, અને સેવ નાખી છે અને હવે એને હલાવી દઈશું। આ દિવાળી માટે બનાવે છે સ્પેશિયલ, કે બહુ આપણે ગળ્યું ખાઈને આપણું મોઢું બગડી જાય, એટલે આવો થોડોક નાસ્તો હોય તો સરસ લાગે। હવે આપણો પૌવાનો ચેવડો તૈયાર થઈ ગયો છે, તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો। અને હવે આ જે કાજુ બદામનું તળ્યું હતું એ આવી રીતે ગાર્નિશિંગ કરી દીધું। જય માતાજી।